भाजप दिवाळी बाद शुरू करशे उम्मीदवार पसंदगी प्रक्रिया 21-26 तारीख दरमियान विविध जोन में मळशे बैठक उम्मीदवारोनी पसंदगी ने अपाशे आखरी ओप अमदावाद केटलीक बैठक पर कांग्रेस पास उम्मीदवारोनी टिकट आपी शके छे स्क्रीनिंग कमिटी की बैठक में उम्मीदवारोना नाम थशे फाइनल सीएम रूपाणीना निशाने गांधी परिवारना जमाई रॉबर्ट वाड्रा संजय भंडारी साथेना संबंध मामले उठाव्या सवाल कांग्रेसे आरोपोने फगाव्या विधानसभानी चूंटणीमां उपयोगमां लेवानारी तमाम गाड़ियोमां लगावाशे जीपीएस सिस्टम पंजाबमां सफळता बाद गुजरातमां पण अमल पंजाब पोलीसना गुजरातमां धामा 1.49 करोड़नी हेराफेरी मामले सीबीआईए गुजरातना नास्ता फरता आरोपीने दिल्हीथी करी धरपकड़ नोटबंदी दरमियान करोड़ रूपिया बदलवानो हतो आरोप धनतेरसनी मधराते बनी आगनी बे घटना जामनगर में वाहन भड़के बढ़ी तो वलसाड में फटाकड़ा की दुकान में लागी आग तो धनतेरस निमित्ते सोनू वाहनों की खरीदी में जोवा मळी धूम तो आज काली चौदस ने लईने हनुमान मंदिरों में जोवा मळशे भारे भीड़ नमस्कार आप जो रहा ईटीवी न्यूज गुजराती अपनी साथ हूँ छू विधाता सौथी पहला बात करें जामनगर में मोड़ी रात्र एक मारुति वाहन में आग की घटना बनी थी धड़ाका साथ लागेली आग ना कारण जोजोता में आखी वाहन भड़की बढ़वा लगी आग की लपेट में पास पार्क करेली बे एक्टिवा पण आवी गई जेना कारण अफरातफरी माहौल सर्जाई गयो जो कि फायर विभाग की टीमें आवीने आग पर काबू मेळव्यो हतो आग ना कारण जानहानि नहीं थी परंतु आ वाहनों ने नुकसान पहुंच्यु छे तो जामनगर में वाहन में आग लागवानी घटना बनी थी वाहन जे भड़की बढ़ी थी और तेनी बाजू में ज बे जे एक्टिवा पार्क करवामां आव्या हता ते एक्टिवा पण आगनी लपेट में आवी गया हता आंगेनी जाण थता ज फायर विभागनो काफलो घटनास्थळे पहोंच्यो हतो अने आग पर काबू मेळव्यो हतो तो वलसाड जिल्लाना नाना पोंढा गाममां मधरात्रे फटाकडानी दुकानमां आग लागी हती नाना पोंढा कपराड़ा रोड पर आवेल मुख्य बजारनी बहार हंगामी धोरणे बनावायेल फटाकडानी दुकानोमां आग लागता दोड़धाम मची गई एक दुकान में आग लाग्या बाद 12 जेटली अन्य दुकानों में पण आग लागी हती एटले के तमाम दुकानों पण आगनी लपेट में आवी गई थी स्थानिक पोलीसे घटनास्थळे पहुंची तात्कालिक वापी कपराड़ा धरमपुर फायरनी टीम ने आगे मदद माटे बोलावी हती तो कुल 6 जेटली टीमोए 1.5 कलाकनी भारे जहमत बाद आग पर काबू मेळव्यो प्राथमिक रीते शोर्ट सर्किट थी आग लागी होवानुं मानवामां आवी रह्युं छे तो दिवाळी पूर्वे गुजरातनी राजनीति में सामसामे आक्षेपोनो बॉम्बमारो शुरू थयो छे भाजपे रॉबर्ट वाड्रा अने संजय भंडारीना संबंधों पर सवालों उठाव्या अने भ्रष्टाचार मुद्दे सीधो ज कांग्रेस उपाध्यक्ष राहुल गांधी पासेथी खुलासो मांग्यो गुजरात विधानसभानी चूंटणीमां फरी एकवार भ्रष्टाचार मुद्दे आरपारनो जंग छेड़ायो मुख्यमंत्री विजय रूपाणीए रॉबर्ट वाड्राना बहाने कांग्रेस उपाध्यक्ष राहुल गांधी पर निशान साध्यु मुख्यमंत्रीए शस्त्र सौदागर संजय भंडारीना खर्चे लंडन में रॉबर्ट वाड्राना बंगलाना रिनोवेशन करायानो आक्षेप कर्यो आ उपरांत संजय भंडारीना स्विस बैंकना अकाउंटमांथी ज रॉबर्ट वाड्राना अकाउंटमां रूपिया ट्रांसफर कराया छे त्यारे हथियारोना डीलर संजय भंडारी साथे रॉबर्ट वाड्राना कथित संबंधों ने लई राहुल गांधी केम मौन छे तेवो सणसणतो सवाल पण तेमणे कर्यो कि लंदन का जो आपका बंगला है उसका रिनोवेशन भी उन्होंने किया है ऐसा ईमेल में सब निकला है तो आपने क्यों करवाया 21 करोड़ का और ऐसे अनजान व्यक्ति के साथ आपका संबंध क्या है ये जनता को जवाब देना चाहिए और मैं राहुल गांधी जी के अनुरोध कर रहा हूं कि आपने आपने मोदी की नकल करते हुए बार बार ट्वीट करते हैं आप तो इसके बारे में चुप क्यों हो भाजपना वारसा में कांग्रेस बचावनी मुद्रा में आवी गई हती कांग्रेस पक्षे क्यारे भ्रष्टाचार ने छायवरो नहीं कोई नी पर नानो एवो पण आक्षेप आयो कांग्रेस नी केन्द्र में सरकार हती हमेशा एनी तपास थई અને મોટો આમાં મોટો માણસ અમારા અલાયન્સ પાર્ટનરનો હોય ને એ જેલમાં જાય તો જાય એને બચાવવાનો પ્રયત્ન નહીં પવન બંસલ રેલવે મંત્રી એના સામે કંઈ આક્ષેપ નહીં માત્ર એના ભાણેજ સામે એફઆઈઆર થઈ તો પવન બંસલજીએ મોરલ ગ્રાઉન્ડ
હું નૈતિકતાના આધાર પર રાજીનામું આપું છું એમ કરીને રેલવે મંત્રાલય છોડેલું. ગુજરાત વિધાનસભા ચૂંટણી પહેલા ભ્રષ્ટાચાર મુદ્દે ભાજપ કોંગ્રેસ વચ્ચે વાકયુદ્ધ હજુ તો શરૂ થયું છે. આગામી સમયમાં સામસામા રાજકીય આક્ષેપો હજુ પણ ઉગ્ર બનશે તે નક્કી છે. બ્યુરો રિપોર્ટ, ઈટીવી ન્યૂઝ. તરફ કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળી હતી. કમિટીના સભ્યોએ ઉમેદવારોનો વ્યક્તિગત અવાજ સાંભળ્યો, ઉમેદવારોને ચૂંટણીમાં લાગી જવા માટે સૂચના પણ આપી. ઈટીવી પાસે ઉમેદવારો અંગે એક્સક્લુઝિવ માહિતી છે. ઈટીવી પાસે અમદાવાદ શહેરની 16 બેઠક ઉપર કોંગ્રેસના સંભવિત ઉમેદવારોની એક્સક્લુઝિવ યાદી છે. બીજી એક એક્સક્લુઝિવ માહિતીની વાત કરીએ તો કોંગ્રેસ કેટલીક બેઠકો પર પાસના ઉમેદવારોને ઉભા રાખી શકે છે. જોકે કોંગ્રેસ દિવાળી બાદ પોતાના નક્કી કરેલા ઉમેદવારોની સત્તાવાર જાહેરાત કરશે. આ તરફ ભાજપ દિવાળી બાદ ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા હાથ ધરશે. આગામી 21 અને 22 તારીખે ઉત્તર ઝોનના જિલ્લાઓનો સમાવેશ કરાશે, જ્યારે કે 23મી તારીખે દક્ષિણ ઝોન અને 24 તેમજ 25 તારીખે મધ્ય ઝોનનો સમાવેશ કરાશે. તો સૌરાષ્ટ્ર તેમજ કચ્છ જિલ્લાની પસંદગી પ્રક્રિયા 26મીએ શરૂ કરાશે. દિવાળી જેવા તહેવારની સાથે સાથે રાજકીય પર્વ સમાન ચૂંટણી હોય અને તેમાં પણ સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટના રાજકારણની વાત હોય ત્યારે તો પૂછવું જ શું, અને તેમાં પણ મુખ્યમંત્રી સૌરાષ્ટ્રના હોય ત્યારે રાજકારણમાં ગરમાવો હોય તે સ્વાભાવિક છે. જેને લઈને જ રાજકોટમાં ટિકિટ વાંચુઓની લાઈન લાગી છે. પણ આ દાવેદારોમાંથી કોનું સુરસુર્યું થશે તે તો જાહેરાત બાદ જ ખબર પડશે. પણ તે પહેલા વાત કરી રાજકોટની વિધાનસભાની 68 નંબરની બેઠક એટલે કે પૂર્વ બેઠકના દાવેદારોની હૈયાહોળીની. વિધાનસભાની 68 નંબરની બેઠક એટલે પૂર્વની બેઠક વિસ્તારમાં મોટાભાગે હોળી દિવાળી જેવો માહોલ હોય છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ આ બેઠક પરના ધારાસભ્ય છે, પણ તેમણે અગાઉ જાહેર કર્યું હતું તેમ વિજયભાઈ જે બેઠક પરથી ચૂંટણી લડશે તે બેઠક પરથી જ તેઓ ચૂંટણી લડશે, માટે જ તેઓ હવે રાજકોટ પશ્ચિમની બેઠક પરથી ચૂંટણી લડશે તેમ મનાય છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં છે અને વિજયભાઈ સામે ચૂંટણી લડવાની તેમની માંગ સંતોષાશે તો જ બાકીનાનો મેળ પડે તેમ છે. અને જો તેવું થાય તો આ બેઠક માટે કોંગ્રેસના જ ગાયત્રીબા વાઘેલા અને મિતુલ દોગા સહિતના 20 જેટલા દાવેદારોએ દાવેદારી નોંધાવી છે. જો કે ટિકિટની આ સ્પર્ધામાં કોનું સુરસુર્યું થશે તે તો થોડા દિવસ બાદ જ ખબર પડશે. જો કે કંઈક આવી જ હાલત ભાજપના દાવેદારોની છે. આ બેઠક પરથી મુખ્યમંત્રીના નજીકના ગણાતા ધનસુખ ભંડેરી, ઉદય કાનગળ, મુકેશ રાદડિયા, અરવિંદ રયાણી અને દલસુખ જગાણી સહિત 35 લોકોએ દાવેદારી નોંધાવી છે. બેઠક એક છે અને દાવેદારો અનેક છે, માટે જ દાવેદારો માટે દિવાળી હૈયાહોળી જેવી બની ગઈ છે. આ ચિંતા વચ્ચે કયો દાવેદાર કોઠીની જેમ ટિકિટ મેળવી ઝળહળશે અને કયા દાવેદારનો ભીત ભડાકાની જેમ દિવાળી માથા પછાડવાનો વારો આવશે તે તો જાહેરાત બાદ જ ખબર પડશે. હિરેન માત્રાવાડિયા, ઈટીવી ન્યૂઝ, રાજકોટ. હાર્દિક પટેલનું જ્ઞાતિવાદી નિવેદન ફરી એકવાર સામે આવ્યું. મહેસાણા જિલ્લાની વિજાપુર બોર્ડર પર પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા એક સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં હાર્દિક પટેલે જણાવ્યું છે કે મારા પપ્પા જો ભાજપમાંથી ઉભા રહે તો પણ ભાજપને વોટ ન આપતા. અમે પાટીદાર સમાજનું સ્વમાન બચાવવા માટે છેક સુધી લડી રહીશું. તો વિજાપુરમાં ચૂંટણીને લઈને હાર્દિકે જણાવ્યું છે કે પટેલ સિવાય બીજો કોઈ આવશે નહીં અને જો આવે તો તેને પાડી દેજો. આમ હાર્દિકે કોંગ્રેસને આડકતરી રીતે ચીમકી આપતા કહ્યું છે કે બગાસુ ખાતા પતાસુ નહીં ખાવા દઈએ, જો પટેલ ઉમેદવારને ટિકિટ મળશે તો જ તે જીતી શકશે. તો ચૂંટણી નજીક આવતા જ સરકાર નરમ પડી છે. અત્યાર સુધી પાટીદારો સામે બાયો ચઢાવતી સરકાર હવે ઝૂકી છે. અત્યાર સુધીમાં પાટીદારો સામેના 468 કેસ પરત ખેંચાયા છે. 3 ઓક્ટોબરે 42 અને 16 ઓક્ટોબરે 94 કેસ પરત ખેંચાયા, તો મંગળવારે વધુ 223 જેટલા કેસ પણ પરત ખેંચી લેવાયા છે. તો પાટીદારોને રાહત આપી છે. અત્યાર સુધી પાટીદારો અને સરકાર વચ્ચે જે વાટાઘાટો ચાલી રહી હતી અને તમામ પ્રયત્નો ચાલી રહ્યા હતા તે વચ્ચે હવે જ્યારે નજીક આવી રહી છે ચૂંટણી, ત્યારે સરકાર ઝૂકી હોય તેમ લાગી રહ્યું છે. રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી જાહેર થવાને આડે હવે ગણતરીના દિવસો જ બાકી બચ્યા છે, ત્યારે ગુજરાત પોલીસે પણ લોખંડી બંદોબસ્ત માટેની તૈયારીઓ આરંભી દીધી છે.
આ વખતે પંજાબ પોલીસની પણ ટેકનિકલી મદદ લેવાઈ રહી છે. પંજાબ પોલીસ શું મદદ કરી રહી છે આવો જોઈએ આ અહેવાલમાં. દેશભરની નજર ગુજરાત વિધાનસભા ચૂંટણી પર મંડાઈ છે. ગુજરાતની પોલીસ પણ ચૂંટણી બંદોબસ્તની તૈયારીઓમાં લાગી ગઈ છે. આ વખતે ગુજરાત પોલીસની મદદે પંજાબની પોલીસ પણ આવી છે. ગુજરાત પોલીસ આ વખતે એવી જડબેસલાક વ્યવસ્થા ઊભી કરવા જઈ રહી છે જેનાથી કોઈ પણ અધિકારી કામમાં બેદરકારી નહીં કરી શકે. કેમ કે રાજ્યભરમાં ચૂંટણી સમયે સરકારી અને પ્રાઇવેટ ગાડીઓ ભાડે રાખવામાં આવશે. તે તમામ ગાડીઓમાં જીપીએસ સિસ્ટમ નાખવામાં આવશે. આ જીપીએસ સિસ્ટમ લગાવવાથી થનાર ફાયદા પર એક નજર કરીએ. અધિકારીઓની મૂવમેન્ટ પર હશે નજર. જવાબદારીમાંથી નહીં છટકી શકે અધિકારીઓ. ઘર્ષણની સ્થિતિમાં ઝડપથી કાબુ મેળવી શકાશે. ચૂંટણી વ્યવસ્થાનું સંકલન વધુ સારું રહેશે. પંજાબ વિધાનસભાની ચૂંટણીમાં જીપીએસ સિસ્ટમ લગાવવામાં આવી હતી જેથી ચૂંટણી પંચને અધિકારીઓ પર નજર રાખવામાં ફાયદો મળ્યો હતો. ત્યારે પંજાબ પોલીસની એક ટીમ પણ ગુજરાત પોલીસને ટેકનિકલી મદદ માટે કામે લાગી ગઈ છે. નવીન ઝા, ઈટીવી ન્યૂઝ, અમદાવાદ. આંગણીયા પેઢીના નામે કરોડોની છેતરપિંડીનો ભેદ ઉકેલાયો છે. ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીની ધરપકડ કરી. ક્રાઇમ બ્રાન્ચે છેતરપિંડી કેસના 15 ગુનાનો ભેદ પણ ઉકેલી કાઢ્યો. આંગણીયા પેઢીના નામે છેતરપિંડી, છેતરપિંડીના કૌભાંડનો પર્દાફાશ. અમદાવાદમાં છેલ્લા કેટલાક સમયથી આંગણીયા પેઢીના નામે થતી છેતરપિંડીનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે અને થરાદ મુસ્તફા ઘાંચી નામના શખ્સની ધરપકડ કરી છે. 8 સભ્યોની આ ગેંગ જાણીતી આંગણીયા પેઢીના નામે વેપારીઓને ફોન કરતી અને ઓછી ટકાવારીમાં આંગળીઓ પહોંચાડવાની લાલચ આપી છેતરપિંડી કરતા. આ ગેંગે અમદાવાદના એક વેપારી પાસેથી 1.5 કરોડનું આંગળીઓ લીધું અને સુરતના વેપારીને પહોંચાડવાના બહાને ફરાર થઈ ગયા. ગેંગ 8-1 માણસોની છે. એ પૈકીના બીજા માણસોને આરોપીને રિમાન્ડ લઈ એના નામ સરનામા મેળવી અને પકડવાની કાર્યવાહી કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરીને તેની પાસેથી 13 મોબાઈલ સહિત 14.52 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે જ પોલીસ કોન્સ્ટેબલ, ભારતીય અપરાધ ખુફિયા બ્યુરો, ઇન્ડિયન ક્રાઇમ બ્યુરો ઓફ ઇન્ટેલિજન્સનું આઈડી કાર્ડ પણ જપ્ત કર્યું છે. તો જુદા જુદા વ્યક્તિના આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ સાથે પોલીસ અધિકારીના શૂઝ પણ કબજે કર્યા છે. આરોપીઓ સરકારી નોકરી અપાવવાના નામે ઠગાઈ કરતા હોવાનું તપાસમાં ખુલ્યું છે. ત્યારે પોલીસે ગેંગના અન્ય 7 વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. નવીન ઝા, ઈટીવી ન્યૂઝ, અમદાવાદ. દિવાળીના તહેવારો શરૂ થઈ ગયા છે. તહેવારોમાં ઘરે આવતા મહેમાનોનું મોં મીઠું કરાવવા લોકો મીઠાઈની ખરીદી કરી રહ્યા છે. પરંતુ આ મીઠાઈની ખરીદી કરતા પહેલા રહેજો સાવધાન, કારણ કે આ મીઠાઈ મીઠું મોત પણ બની શકે છે. મીઠું મોત, આ મીઠાઈ તમને મારી નાખશે. આ મીઠાઈ તમને બીમાર પાડી શકે છે. આ મીઠાઈ દિવાળીનો તહેવાર બગાડી શકે છે. એટલે મીઠાઈ ખાતા પહેલા રહેજો સાવધાન. દિવાળીના તહેવારો આવતા જ લોકો મીઠાઈની ખરીદીમાં વ્યસ્ત બન્યા છે. પરંતુ મીઠાઈની ખરીદી કરતા પહેલા સાવધાન રહેજો, કારણ કે તમે જે મીઠાઈ ખરીદીને ખાઈ રહ્યા છો તે મીઠાઈ તમને માંદગીના બીછાને પાડી શકે છે. આરોગ્ય વિભાગ થયું સક્રિય. મીઠાઈની પ્રખ્યાત દુકાનોમાં પાડ્યા દરોડા. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે તહેવારોમાં પણ આરોગ્ય વિભાગ સક્રિય બન્યું છે અને વડોદરા તેમજ અમદાવાદની પ્રખ્યાત મીઠાઈની દુકાનોમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા અને માવાની તેમજ અન્ય બનાવટની મીઠાઈના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. દીપક સોલંકી સાથે ફરીદ ખાન, બ્યુરો રિપોર્ટ, ઈટીવી ન્યૂઝ. કરતૂત કરી છે પાકિસ્તાને. પાકિસ્તાને વધુ એકવાર સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું છે. જમ્મુ કાશ્મીરના મેન્ડર સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે. રહેણાંક વિસ્તારમાં મોર્ટારથી પણ હુમલો કરવામાં આવ્યો છે. તો વારંવાર નાપાક હરકતોથી બાજ નથી આવી રહ્યું અને
વારંવાર સીસપાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. રહેણાંક વિસ્તારોને પણ નિશાન બનાવાઈ રહ્યા છે અને રહેણાંક વિસ્તારમાં મોર્ટારથી હુમલો કરાયો છે. જમ્મુ કાશ્મીરના મેન્ઢર સેક્ટરમાં પાકિસ્તાને ફાયરિંગ કર્યું છે. રહેણાંક વિસ્તારોમાં હુમલો કરવામાં આવ્યો છે. કાળી ચૌદશી પણ કાળી કરતૂત જોવા મળી રહી છે પાકિસ્તાન તરફથી અને સીઝફાયરનું વધુ એકવાર ઉલ્લંઘન કર્યું છે. મેન્ઢર સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ વારંવાર આ જ પ્રકારની ગતિવિધિઓ પાકિસ્તાન તરફથી જોવા મળી રહી છે, જેને જડબાતોડ જવાબ આપી રહી છે ભારતીય સેના. છતાં પણ પોતાની હરકતોથી બાજ નથી આવી રહ્યું પાકિસ્તાન અને આ હરકતો આજે પણ જારી રાખી છે. તો આજે પણ સીઝફાયરનું ઉલ્લંઘન કરીને ફાયરિંગ થઈ રહ્યું છે. પાકિસ્તાને ફાયરિંગ કર્યું છે અને જમ્મુ કાશ્મીરના મેન્ઢર સેક્ટરમાં ફાયરિંગની સાથે સાથે રહેણાંક વિસ્તારોને પણ નિશાન બનાવાયો છે. શ્રીનગરથી જોડાઈ રહ્યા છે બ્યુરો ચીફ મનોજ કોલ. મનોજ, જિસ તરહ સે દોબારા પાકિસ્તાને નાપાક હરકત કી હૈ, ઇસ બાર કી જો ફાયરિંગ કી ઘટના રહી હૈ, ક્યા હૈ ઘટના કી જ્યાદી જાનકારી? देखिए बताता ये पुंछ सेक्टर जो है राजौरी और पुंछ सेक्टर ज्यादातर उस एरिया में हमने देखा कि पिछले दिनों से ही कुछ पिछले कई महीनों से फायरिंग होती है, वहां से फायर वायलेशन होती है. आज भी मेंढर सेक्टर में जो का सब सेक्टर है वहां पर फायरिंग चल रही है और भारतीय सेना जो है वो लगातार मुंहतोड़ जवाब देती रही है. और ये हमेशा भारत की ये कोशिश रही है कि सीज फायर वायलेशन ना हो. अगर भारत की तरफ से कोई भी इस तरह की कोई कोशिश कभी नहीं की गई, लेकिन पाकिस्तान अभी नापाक हरकतों से बाज नहीं आता, लेकिन उसको हमेशा मुक्की खाना पड़ रही है और आज भी ऐसा ही हो रहा है. वहाँ वो सबसे बड़ी जो प्रॉब्लम है वो ये है कि पाकिस्तान जो सिविलियन आबादी को निशाना बना रहा है, जिसकी वजह से हमने देखा कि पिछले दिनों में भी कई सेक्टर से जो लोकल लोग हैं उन्हें बहुत नुकसान उठाना पड़ता है. उन्हें वो अपने घर छोड़ के चले जाते हैं, लेकिन जो हमारी सेना है या बीएसएफ है वो लगातार पाकिस्तान की जो फायरिंग है उसका मुंहतोड़ जवाब दे रही है. जी जी मनोज जी, धन्यवाद जानकारी के लिए. तो जम्मू कश्मीरना मेंढर विस्तारमां वधु एकवार फायरिंग थयुं छे पाकिस्तान तरफथी अने रहेणाक विस्तारोमां मोर्टार पण हुमलो करवामां आव्यो छे. बहुत शुभकामनाएं देता हूं, दीपावली की शुभकामनाएं देता हूं, धनतेरस की शुभकामनाएं देता हूं. समग्र गुजरात की जनता ने दीपावली અને બેસતા વર્ષ નવું વર્ષ ખૂબ બધાનું સુખમય સમૃદ્ધમય બને એવી ગુજરાતના તમામ લોકો અને દુનિયામાં વસતા બધા ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સ્વાગત છે. હિન્દુ ધર્મમાં વેદ અને પુરાણોમાં ચાર મહારાત્રી દર્શાવાઈ છે, જેમાં શિવરાત્રી, જન્માષ્ટમી અને શરદ પૂર્ણિમા બાદ અંતિમ મહારાત્રી એટલે કાળરાત્રી. આ કાળી ચૌદશના દિવસે હનુમાનજીની આરાધનાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. કાળી ચૌદશ એ જપ, તપ અને ઉપાસના થકી શક્તિ પ્રાપ્ત કરવાનું પવિત્ર પર્વ છે. આ દિવસે હનુમાનજીના દર્શન અને પૂજાનું પણ ખાસું મહાત્મય છે. હનુમાનજી દાદાની પૂર્ણ કૃપાની પ્રાપ્તિ માટે ભક્તો આંકડાના ફૂલ અને સિંદૂર સાથે તેલ પ્રભુને ચઢાવશે. હનુમંત યજ્ઞ અતિ ફળદાયી, અનેક સ્થળે મારુતિ યજ્ઞ યોજાશે. હનુમાન ચાલીસાના પાઠ કરવા ભગવાન શિવના 11મા અવતાર છે હનુમાનજી. ત્યારે કાળી ચૌદશે હનુમાનજીની પૂજા, સાધના અને પાઠ કરવાથી વર્ષભર ઈચ્છિત ફળ મળે છે, વિઘ્નો દૂર રહે છે અને સર્વે મનોકામનાઓ સિદ્ધ થાય છે. બ્યુરો રિપોર્ટ, ઈટીવી ન્યૂઝ. તો દિવાળીના તહેવારને પગલે શહેર અને ઘરોમાં રોશનીની ઝગમગાટ છે. ઉત્સાહપૂર્વક તહેવારની ઉજવણી થઈ રહી છે. તો શહેરમાં દારૂખાના એટલે કે ફટાકડાના સ્ટોલ ખુલી ગયા છે, પરંતુ આ દારૂખાનાને પણ લાગ્યું છે ગ્રહણ. મેજિક બોન્ઝા, રંગબેરંગી તારામંડળ, કલરિંગ પેન્સિલ, ચકરડી, કોઠી, રોકેટ અને પોકેમોન, ઉફ, આવા કઈ કેટલાય ફટાકડાની ખરીદીમાં વ્યસ્ત બન્યા છે બાળકો. ખરીદી વખતે સામે આવેલા ફટાકડામાંથી બાળકો ગણતરીના ફટાકડાની પસંદગી કરે છે, તો યુવાનો સુતલી બોમ્બ, વિક્ટર બોમ્બ, મ્યુઝિક બોમ્બ, આકાશી બોમ્બ અને મ્યુઝિકલ આકાશી બોમ્બની વેરાયટી પર પસંદગી ઉતારી રહ્યા છે. ફટાકડાના સ્ટોલ પર લોકોની ભીડ તો છે, પરંતુ વેપારીઓનું માનીએ તો ખરીદી પર જીએસટીની અસર વર્તાઈ રહી છે. આ વખતે રિટેલ વેચાણમાં 28-30% ઘટાડો થયો છે, કારણ કે જીએસટી આમાં 28% છે ફટાકડામાં. એટલે રિટેલ કસ્ટમર માટે ઘણું મોંઘું પડી જાય છે, કારણ કે બધી બ્રાન્ડેડ સારી કંપનીની આઇટમ બધી બિલ સાથે જ આવે છે.
જેના કારણે તમારે 30% જેટલું ગ્રાહકને મોંઘું પડે છે, એટલે ગ્રાહકીમાં તમને જોવા મળશે કે થોડોક ઘટાડો છે જ આ વખતે. હવે આ મંદીની અસરના લીધે ફટાકડાની ખરીદીમાં પણ આ વખતે મંદી જોવા મળી છે, બીજી ઘણી બધી વસ્તુઓમાં પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે રૂપિયા 5,000 કે 6,000માં જેટલા ફટાકડા મળતા હતા તેના કરતા અડધા જ ફટાકડા આજે આ કિંમતમાં મળી રહ્યા છે, જેના કારણે લોકો ખરીદી તો કરી રહ્યા છે પરંતુ મન મૂકીને ખરીદી નથી કરી શકતા. જો કે વેપારીઓની આશા છે કે છેલ્લા દિવસે ફટાકડાની ખરીદી નીકળશે અને એટલે જ તેમણે નવા પ્રકારના 150થી વધુ વેરાયટીનો જથ્થો મંગાવી લીધો છે. દીક્ષિત ઠકરાર, ઈટીવી ન્યૂઝ, અમદાવાદ. સાથે જ હાલ સમય થઈ ગયો છે સમાચાર સમાપ્તિનો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો ઈટીવી સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.